નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આજે આપની સાથે હું સેન્ડવિચ ખાટિયા ઢોકળા બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું। મિત્રો, આપણે અવારનવાર સેન્ડવિચ ઢોકળા તેમજ ખાટિયા ઢોકળા તો બનાવતા જોઈએ છીએ, પરંતુ સેન્ડવિચ ખાટિયા ઢોકળા તો તમે કદાચ ક્યારેય નહીં બનાવ્યા હોય। તો ચાલો બતાવું હું કઈ રીતે બનાવું છું આ સેન્ડવિચ ખાટિયા ઢોકળા। આ રેસીપી બનાવવા માટે મેં અહીં 1 કપ ચોખા, અડધો કપ ચણા દાળ, 2 ટેબલસ્પૂન તુવેર દાળ, 2 ટેબલસ્પૂન અડદ દાળ, 2 ટેબલસ્પૂન મગ દાળ અને 2 ટેબલસ્પૂન મકાઈ, આ મેઝરમેન્ટ મુજબ મેં કરકરો લોટ પીસીને તૈયાર કરેલ છે। આ રેસીપીને વધુ હેલ્ધી બનાવવા માટે દાળ ફોતરાવાળી યુઝ કરેલ છે, તેમજ સાથે મેં અહીં મકાઈ લીધેલ છે, જે આ ઢોકળાને ખૂબ જ ટેસ્ટી બનાવે છે, કારણ કે ટ્રેડિશનલી જે ખાટિયા ઢોકળા બનતા તેમાં મકાઈનો ઉપયોગ થતો। સરસ ઘાટી તેમજ ખાટી છાશ યુઝ કરી અને આ ઢોકળા આપણે પલાળવાના છે। મિત્રો, આપણી રેસીપીનું નામ જ છે ખાટિયા ઢોકળા, માટે અહીં સરસ ખાટી છાશ હોય તો ઢોકળામાં સરસ ખટાશ આવે અને ઢોકળા સરસ સ્વાદિષ્ટ લાગે, માટે મેં અહીં ઘાટી અને ખાટી 1 કપ છાશ લીધેલ છે, પરંતુ જે પ્રમાણે ખટાશ પસંદ હોય એ પ્રમાણે છાશની ક્વોન્ટિટીમાં વધઘટ કરી શકાય। તેમજ આ લોટ તૈયાર કરતી વખતે લોટ થોડો કરકરો તૈયાર કરવાનો, જેથી ઢોકળા અંદરથી થોડા પોલા બને। અહીં મેં 1 કપ એટલે 250 ml છાશ ઉમેરેલ છે। તમે વાટકા મુજબ મેઝરિંગ કરો તો મોટો 1 વાટકો છાશ અહીં લઈ શકો। સરસ આથો આવે તે માટે હવે હું એડ કરું છું હુંફાળું પાણી। આપણે અડી શકીએ એટલું હુંફાળું પાણી અહીં એડ કરવાનું છે। મિત્રો, આ ઢોકળા બનાવવા માટે અહીં આપણે સારા એવા પ્રમાણમાં લસણનો યુઝ કરીશું, જે આ ઢોકળાને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવે છે। અહીં ઢોકળા બનાવવા માટેનું આપણું આ બેટર તૈયાર છે। બેટરની કન્સિસ્ટન્સી આ મુજબની સેટ કરવાની છે। અહીં 2 કપ કરકરા લોટ માટે મેં 1 કપ છાશ અને અડધો કપ હુંફાળું પાણી યુઝ કરેલ છે। હવે ઢાંકી અને 6 થી 7 કલાક માટે આ બેટરને રેસ્ટ આપી દઈએ। સરસ આથો આવે તે માટે આ બેટરને 1 કલાક માટે તડકે પણ રાખી શકાય। મિત્રો, 1 કલાક પછી આપણું આ બેટર ઘણું ફ્લફી દેખાય છે, મતલબ કે આપણા બેટરમાં સરસ આથો આવી ગયેલ છે। તો હવે તેમાં એડ કરીશું મીઠું સ્વાદ મુજબ। મેં અહીં 1/2 ટેબલસ્પૂન જેટલું મીઠું લીધેલ છે, સાથે જ એડ કરીશું ચપટી હળદર પાવડર। બરાબર મિક્સ કરી લઈએ। હવે આ મિશ્રણને થોડી વાર માટે સાઈડ પર રાખી દઈએ। મિત્રો, આપણે બનાવવાના છે સેન્ડવિચ ઢોકળા, તો તે માટે વચ્ચેની ચટણી તૈયાર કરી લઈએ। તે માટે હું લઉં છું 15 કળી લસણ, 1 ટેબલસ્પૂન જેટલા સિંગદાણા, જેને મેં હળવા એવા શેકીને છાલ રિમૂવ કરી લીધી છે, 1/4 ટેબલસ્પૂન જીરું, મીઠું સ્વાદ મુજબ, તેમજ 2 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું। ચટણીને સરસ ટેમ્પટિંગ લુક આપવા માટે મેં લીધેલ છે કાશ્મીરી લાલ મરચું। 3-4 ડ્રોપ્સ લીંબુનો રસ પણ એડ કરી દઈએ। બધું વાટીને સરસ સ્મૂથ ચટણી તૈયાર કરી લેવાની છે। એક્સ્ટ્રા 1/2 ટેબલસ્પૂન પાણી એડ કરીને મેં આ ચટણી તૈયાર કરી લીધી છે। નેક્સ્ટ પ્રોસેસ માટે એક બાઉલમાં હું અહીં લઉં છું અડધો કપ તૈયાર કરેલું આ બેટર। હવે તેમાં એડ કરીશું 1/4 ટીસ્પૂનથી પણ ઓછો ઈનો। તેને એક્ટિવેટ કરવા માટે ઉપર 1/2 ટેબલસ્પૂન જેટલું પાણી રેડું છું। બધું મિક્સ કરીએ। મિત્રો, જ્યારે આપણે ઈનો એડ કરીએ એ પહેલા જ ઢોકળાને સ્ટીમ કુક કરવા માટેનું પાણી ગરમ થવા મૂકી દેવાનું છે। પાણી ગરમ થઈ જાય ત્યાર પછી જ આ પ્રોસેસ કરવાની છે। હવે આ ઢોકળા માટે મેં લીધું છે મોલ્ડ, જેને સારી રીતે ઓઇલથી ગ્રીઝિંગ કરી લીધું છે। તો આ મોલ્ડમાં તૈયાર કરેલું બેટર ફિલ કરી દઈએ। ટેપ કરીને વ્યવસ્થિત સેટ કરી લેવાનું। આ ઢોકળાને સ્ટીમ કુક કરવા માટેનું આપણું પાણી પણ ઇનફ ગરમ છે, તો તેમાં તૈયાર કરેલું મોલ્ડ મૂકી દઈએ। ઢાંકણથી ઢાંકી દઈએ। સ્ટવની ફ્લેમ ફાસ્ટ રાખીને આને સ્ટીમ કુક થવા દેવાનું છે।
5 મિનિટ પછી ચેક કરીએ. અહીં આ બેટર આંગળી પર બિલકુલ ચીપકતું નથી. તો હવે તેના પર તૈયાર કરેલી ચટણી લગાડી દઈએ. લસણની ચટણીનું મેં સરસ લેયર તૈયાર કરી લીધું છે. જો જરૂર જણાય તો ચટણીમાં થોડું પાણી એડ કરી અને સોપ બનાવી લેવાની, જેથી અપર લેયર પર સારી રીતે સ્પ્રેડ કરી શકાય. બીજા લેયર માટેનું બેટર તૈયાર કરી લઈએ. અહીં બંને લેવલ માટે સરખી ક્વોન્ટિટીમાં જ બેટર તેમજ સરખી ક્વોન્ટિટીમાં ઈનો યુઝ કરવાનો છે. હવે આ બેટરને તૈયાર કરેલા લસણવાળા બેટર પર પાથરી દેવાનું છે. સ્પૂનની મદદથી લેયર બરાબર સેટ કરી લઈએ. લીડ ઢાંકી અને ચડવા દઈએ. 15 મિનિટમાં તો આરામથી ચડી જાય છે. ફરી 10 મિનિટ પછી ચેક કરીએ. છરી પ્રેસ કરતા છરી સાવ ચોખ્ખી દેખાય છે, મતલબ કે આપણા ઢોકળા સરસ રીતે ચડી ગયેલ છે અને મિત્રો ઢોકળા સરસ ફૂલી પણ ગયેલ છે. તો હવે આ ઢોકળાને લઈ લઈએ. તેમજ કડાઈમાં થોડું પાણી એડ કરી અને બીજી પ્લેટ પણ સેમ રીતે તૈયાર કરીશું. અહીં આપણા જાળીદાર સેન્ડવિચ ખાટિયા ઢોકળા બનીને તૈયાર છે. વચ્ચે સરસ લેયર પણ દેખાય છે અને સરસ જાળીઓ પણ પડેલી છે. એકદમ સોફ્ટ બનેલા છે. પડેલા છે તો પણ કેવા ટેમ્પટિંગ દેખાય છે. જેવા ટેમ્પટિંગ છે તેવા ટેસ્ટી પણ છે. આ ઢોકળાને આમ જ કાચા સિંગ તેલ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે, પરંતુ આ ઢોકળાને વધુ ટેમ્પટિંગ અને ટેસ્ટી બનાવવા માટે આપણે હવે સિઝનિંગ કરીશું. તે માટે એક પેનમાં મેં 1 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ લીધું છે. ઓઇલ ઇનફ ગરમ થતા જ સૌપ્રથમ તેમાં એડ કરીશું 1/4 ટેબલસ્પૂન જેટલા રાઈ દાણા. રાઈ દાણા ક્રેક થવા આવે એટલે એડ કરીશું 1/4 ટેબલસ્પૂન જીરું, 1 સૂકું લાલ મરચું. અહીં રાઈ અને જીરાનું પ્રમાણ ચડિયાતું લેવાનું છે. હવે એડ કરું છું ચપટી હિંગ, મીઠી લીમડી, 1 લીલું મરચું. હવે તૈયાર કરેલ આ સિઝનિંગને ઢોકળા પર સ્પ્રેડ કરી દઈએ. બારીક કાપેલા ફ્રેશ કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. મિત્રો ખૂબ જ ટેસ્ટી અને ટેમ્પટિંગ એવા સ્વાદિષ્ટ સેન્ડવિચ ખાટિયા ઢોકળા બનીને અહીં તૈયાર છે. મિત્રો આ રીતે તમે કદાચ ક્યારેય ખાટિયા ઢોકળા નહીં ટ્રાય કર્યા હોય, એકવાર અચૂક બનાવજો, બધાને ખૂબ જ પસંદ પડશે. તેમજ કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ લખીને બતાવજો કે મારી રેસિપીઝ આપને કેવી લાગે છે અને અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.